ઓલા હું આ ઉભો ઉભો જો છો હે આ ખબર નથી પડતી હું વાળું છું તારે એક બાજુ ઊભું રહેવાય તમારે મોટામાં જીવન હારું છો બાકી એમ ખરેખર એમ એક નંબર હો હું તો આ વાળી ને રોટલી બની જો હાથમાં ચાંદા પડી ગયા ચાંદા મારા ભાઈ ને એવું છે હું એને તો આંખી વહી ગઈ બેરો થઈ ગયો હું ક્યારેક તોતડો થઈ જાવ આ નક્કી નથી બરોબર હું એટલે તારે મોટા હારામાં હારું કહેવાય મારો તો હાથમાં તારે એલા આ તો પડી ગયો તારી ભાઈ લાઈફ મારી જેવી જ છે ભાઈ દાવા દે ભાઈ તું પડી જા ને હું પડી જાઉં ફ્રેક્ચર કરાવજો હા હું તો વાળી નાખું હા પગમાં ધૂળ આવે છે આને શું કર્યું હે વાયરું હે કે નથી વાયરું ના પૂતળા રે હું વાતો કરે હે ગાંડા થઈ ગયા એક શું જાવા દે તો મને હા થાકી ગયો તમે એલા શું કરો એમ કહો આ કયું ના એકલા કિનિયર બડબડ કરતા હતા અરે આ તારા ભાઈ અરે ઓલા ભાઈ હું આ પૂતળા અરે બોલતો તો પણ એમ નહીં તમે શું ગાંડા થઈ ગયા પૂતળા અરે વાતો કરો તો બીજું કોણ અમારું દુઃખ કોઈ સમજે છે અમારા બે ભાઈનું કોઈ દુઃખ સમજે છે કોઈ નથી સમજતું એ કાં સમજે છે આ નથી સમજતો એ ભગવાન એ બધું ગયું પણ આ તમે વાયરું કેવું હે તો જો ઘરમાં ધૂળ પગમાં આવે હરખો વારો ને હાવણી જોઈ તારી ઓલે તમારી જેવી નથી તમારી જેવી નથી હારી છે હાવણી બહુ હારી છે આંચી બહુ મસ્ત વાળે હું વાળી છું તો ગામમાં કેટલી વાર ભટકવા જાઓ લી આવાય હાવણીયું પૈસા મને આપ્યા તો હું લઈ આવું તો પૈસા ઘરમાં જ પડ્યા હોય ને ઓ માણા તું આંબળે એટલે પ્રેમથી વાતું કરે ઘરમાં તો મને હમણાં હાવણી મને માર્યો તો ક્યારે મેં તમને માર્યા હતા હાવણી તો બહુ જાવું છે પૈસા મને કોઈ આપ્યા માવાને નથી આપ્યા એ બધું તેલ પીવા ગયું તમે એને આ ઝાડવાને પાણી પાવ ને જેવા ઠામડા પડ્યા એમ કહું એટલે બધું કામ મારે જ કરવાનું મારા ભાઈને સિંધવાનું થોડું ઈ સનાજ પાણી પાઈ દે હું થાકી ગયો છું હજી હંજવારી કાઢીને પોતું મારવાનું બાકી હે ઈ પોતું મારો ભાઈ મારશે જે એનો વારો છે હવે તમારો ભાઈ 10 કલાકે તો પોતું મારે તો 10 કલાક હું પોતું મારા મારે વાળું છે મગરે હાલો મને વાળવા દો પછી મોડું થાય મારે એક કામે હરખું નથી કરતા હું આવું ને તો બધું થઈ જવું જોઈએ હો હા હાશ બહુ તડકો છે કેટલો હું કાળો પડી ગયો લે નળી હંકેલી લઉં હવે કામ થાતા નથી લે બોલ ને વાલી બા નળી હંકેલતો તો હવે નળી ના ઉપર તડકે હકા લઈ ગયે તડકે નો રખાય ફાટી જાય પછી ખર્ચો મારે જ થાય ઈ જી હોય આ લુગડા ધોવાના પડ્યા હજી ખબર નથી તમને આય મારે ધોવાના ના બોલાવો હમણાં મારા પિયરેમાંથી મારા બાને મારા બાપાને ધોઈ જાય લુગડા પણ આમ જો થોડા ઘણું કામ તો તું કરતી હો કેમ હું કરવા કરું પણ બાઈ માણાનો અવતાર તમે છો અમે થોડા જેવી કાઈ આ તો હોય તો હું થયો આમ જો હાવ હુક્કાઈને લાકડા થઈ ગયા ઘરના ઢળા કરી કરીને થોડું કીધું લગન કરો મારી યારે પણ લગન કર્યો તો એનો મતલબ હું કામ નથી કરવાના એકલા ઘરના અમે કરતા આઈ છે અમને ની હાલ આવતો હોય તને તો કઈ કહેવાતું જ નથી કહેવાનું જ નહીં કઈ કીધું ને એટલું જ કરવાનું એ હારું લે કેટલી જોડી છે આ એક જોડી તમારા છે એક જોડી તમારા ભાઈના છે અને બે જોડી અમારી દેરાણી જેઠાણીના છે તમે દેરાણી જેઠાણી તો છે ને ભારે કરી છે અમને બે ભાઈને એકલા ઘરના કામ જ કરાવ્યા રાખે ગધા મજૂરી જ કરાવે એકલી કઈ વેલ્યુ જ નહીં ઘરમાં તમે રહ્યો હોય રીતના તો તમને રાખી એ હારું તમે તમતાર હારા અને આપણો બ્રશ માં તો હરખાઈનો ડાઘ નો દેખાય છે મારા હાડીમાં એ હારું તમ કરે આમ જો નકર આ શર્ટ માંથી ડાઘ દેખાય છે નહીં રે ધ્યાન રાખજો ના આ શર્ટે મારે ધોવો પડશે ને હા બસ એમ તો થોડી કઈ ધોન દેવાની છો કઈ એવું તમને કોણે કીધું મારી મનની વેદના કહે છે આવું કોઈ કીધું નથી અને આપણો લુગડા ધોઈ દઈ ને એટલે બગીચામાં ને ઝાડને પાણી પાવાનું પાઈ દેજો પમદીત પાયું છે કાલ પાઈ દી તમે પમદી ખાધો તો ન ખાધો તો હાલે પણ ખાવાનું તમે ક્યાં ઉગવા જો છો તો ખાતા હોય તો અમે ક્યાં ના પાડી છી નથી કે મોઢાનો હાથ રાખતી તમારા એ હારું તું જા હવે હું લુગડા ધોઈ નાખું છું નકર તું બોલીને મારું હાથ ફેલ કરી નાખી ઓહો આ જિંદગી ફેલ થઈ ગઈ છે તમારી આ પૈણી ત્યારની હાથ ફેલની દ્યો હો જિંદગી ફેલ તો અમારી ઘણા ઘરના કામ કરી બસ હવે કથા ભણી તમારી ધ્યાન ધોઈ નાખો અને પાણી ઓછું નહીં દો લુગડામાં ઉભા તો
થઈ જાય કડિયા આમડે નવરા નથી. આ લગ્ન તો નો કર્યા હોત તો સારું હતું. અમને બે ભાઈ ને એકલા ઘરના ઢાળા કરીને આમ લહણ લોટો કરી દે છે. મારો ઓલો નાનો ભાઈ લાલ્યો ઈ આમ ક્યાંક કચરા પોતા કરતો હશે એટલે હું લુગડા ધોઈ નાખું હવે. કેવી જિંદગી છે, બાયું ઘરના કામ કરાવે. લગ્નના એટલે હું કરો છો મોટા ભાઈ? તમે પોતું મારો ને બાકી હતું નહીં, તમે ટાઈમ પાસ કરો છો યાર. ટાઈમ પાસ નથી કરતો નાના. તો તારા ભાભી છે ને લુગડાની ડોલ દઈને ક્યાં લુગડા ધોઉં છું. તો મારે કપડા નાખ્યા કે ન નાખ્યા? એ મને કઈ ખબર નથી. આમાં ઘણા બધા લુગડા છે, એમાં તારા હશે. એટલે આ બધા મારા ભાભી ને મારા ઘરના જ છે. આપણા કપડા આપણે ધોવાના. આ તો રોજ નું છે. એક કામ કર, તને તારા ઘર ને ક્યાં કામે લગાડ્યો? એટલે મને હામણી કઢાવતી હતી. તારે તો રોજ નું કચરા પોતું રહ્યું અને મારે વાસણ ને લુગડા રહ્યા. આજ તમે ખાવાનું બનાવજો. હાવ થાકી ગયો છું યાર નાથાભાઈ. ખાવાનું તો બનાવશું ભાઈ, હાફીને બનાવશું. તો પણ વાતમાં એમ છે કે આ લગ્ન કરીને તો થોડી ભૂલ કરી એવું નથી લાગતું? એ તો હું તમને ના જ પાડતો હતો કે મારા રાવા જો તમે એક કઈ બરોબર છે, પણ મને દુવિધામાં નાખી દીધો તમે. પણ મને આવી થોડી ખબર હતી કે લગ્ન કર્યા પછી મારી માથે આવા દુઃખના ડુંગરા તૂટશે. તમે જ કર્યું તમે. હું તો ના જ પાડતો હતો પણ નહીં. પણ મારી તો હાલત નોકર છે એવી થઈ ગઈ. નોકર ઓહો, હું તો વીઆઈપી પાછો. હું વીઆઈપી સૌ કઈ. એક બાજુ તો અત્યારની બાયુને કઈ કહેવાતું નથી. કાકી કેવી તો એમ કે ઘરના કામ કરો નકર અમે વૈયા જઈએ પીરમાં. શું કરવું? યાર તમે જ કર્યું માથે રહીને. તમે જ મારો ઘાટ ગડાઈ નાખ્યો છે. ઘાટ તે જ કર્યું. એ તેનું કર્યું. તે કર્યું. તે જ કર્યું છે મોટા ભાઈ. તે જ કર્યું બધું. તે જ કર્યું મોટા ભાઈ. તમે જ કર્યું છે. તે જ કર્યું આ બધું. તે જ તે ના પાડતો તો લગ્નની. તે જ કર્યું. ભૂલ થઈ ગઈ. મારી બાયડું તો છે ને મને છે ને હાવણી કઢાવે, પોતું કરાવે. હું નથી કરાવતી. ખરા મને તો છે ને પેલા લુગડા ધોરાવે. મારે ધોઈ નાખજો. પેલા વાડીનો ગારો જ ગંધાતો હોય લુગડામાં. હેલો જાઉં મારી દે પોતું. લુગડા ડોલ. લુગડા ડોલ. લા મારે હજી તો પોતું બાકી છે. હું પેલા મારે તે જે કપડા ધોવાના બાકી છે. પેલા ઘણું હોવાઈ ગયું. લા મોટા ભાઈ આ તો સપનું હતું. અરે અમે બે ભાઈ છે ને બહુ આપણે પૈસા વાળા બની ગયા તા. આપણે છે ને ઓલું આ ભૂકી કપડા ધોઈને ભૂકી આવે નહીં ભાઈ, ઈ અમે સપનું જોતા હતા. હા બહુ મોટું સપનું આવ્યું હતું. લાભ થાય આપણને લાભ. કામે જવાનું છે એલા. હાલેલા કામે તો યા જાવી. આ ઘરે પછી પોતા મરાવશે. પોતાની કંપની હતી ને પોતાની ફેક્ટરી ખોલી હતી. પોતા મારવાની. પોતા એટલે અમે નહોતા મારતા, કારીગરો મારતા હતા. હાલો મોટા ભાઈ હાલો. અને શાક તમારું તમને ભાવેની બનાવ્યું છે. હા, અને તમને ભાવનું શાક મેં બનાવ્યું છે. હા. શેનું બનાવ્યું? મેં કારેલા બનાવ્યા છે. હે. અને તમને સેવ ટમેટા ભાવે છે? તમારા શાક બી બનાવ્યું. બહુ સારું કર્યું લ્યો. હારું તો અમે છે ને નાય લેવી બે ભાઈ. હા. હાલ લઈ યાર કારખાને જવાનું મોડું થાય. ટિફિન ભરેલા છે. એ હા તમે કારખાને જાવી ને નાય ટિફિન લેતા જાવ. લઈ હું તને શું કહું, સારું કર્યું. આ સપનું હતું, હકીકત હોત તો